અમરેલીમાં ચોમાસાની સિઝનનો 75% વરસાદ પડી ચૂક્યો છે. ખેતરોમાં કપાસ, મગફળી, તલ, જુવાર અને અન્ય પાક પણ લહેરાઈ રહ્યો છે. ખેડૂતોને પણ આ વર્ષે સારી આવક મળવાની આશા છે, પરંતુ એક મુશ્કેલી સામે આવી છે જેના કારણે ખેડૂતો થોડા મૂંઝવણમાં છે. શું છે આ સમસ્યા, આવો જાણીએ. અમરેલી જિલ્લામાં મોડે મોડે પણ સારો વરસાદ થયો છે. અત્યાર સુધીમાં ચોમાસાની સિઝનનો 75% વરસાદ પડી ચૂક્યો છે. ખેતરો લીલાછમ લહેરાઈ રહ્યા છે. પાણીનું સારું પ્રમાણ જમીનમાં જોવા મળી રહ્યું છે. સાથે જ ખેતરોમાં નિંદામણ પણ વધી ગયું છે. હવે આ નિંદામણ ખેડૂતોએ કાઢવું જ પડે તેમ છે, નહીં તો પાકનું તમામ પોષણ આ નિંદામણ લઈ લે તેમ છે. ક્યાંક ટ્રેક્ટરથી તો ક્યાંક બળદગાડાથી તો ક્યાંક ખેડૂતો પોતે જ જાત મહેનતથી નિંદામણ ઘાસ કાઢી રહ્યા છે અને પાક બચાવવા દવાનો છંટકાવ પણ કરી રહ્યા છે. ભલે આ મુશ્કેલી હોય, પરંતુ ખેડૂતો તો ખુશખુશાલ જ લાગી રહ્યા છે અને હવે વરસાદ ખમૈયા કરવાની વાત કરી રહ્યા છે. ખેતરમાં ઘાસ વધી જાય એટલે હાથી આગવું પડે છે, રાપ મારવી પડે છે, અને જો શેઢા પાળા હોય ઈ ઘાસ તો ઢોરને ખવડાવવા માટે બહુ કામ આવે છે. દવાનો છંટકાવ કપાસમાં, સિંગમાં, કઠોળમાં એમાં કરવો પડે છે, નગર તો રોગ આવી જાય તો પણ મોલાત બગડી જાય બધી. એટલે દવા છાંટતા પણ કપાસની સિંગની મોલાત બહુ સારામાં સારી છે આ વર્ષે. અત્યારે તો જ્યાં નજર કરો ત્યાં ખેતરોમાં ખૂબ સારી મોલાત જોવા મળે છે અને મોલાતને જરૂર કરતાં વધુ વરસાદ મળી ગયો હોવાથી કેટલાક ખેતરોમાં પાણી છે, જેના કારણે નિંદામણ પણ વધી ગયું છે. ખેડૂતો ગમે તેટલી મહેનત કરે પણ આ નિંદામણનું પ્રમાણ ખૂબ જ વધુ છે, તેથી તેમને મુશ્કેલી પણ પડી રહી છે. અમરેલી જિલ્લાની કુલ વાવેતર લાયક જમીન 5.5 લાખ હેક્ટર છે, જેમાં 3.5 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. 2.5 લાખ હેક્ટરમાં મગફળી, તલ અને અન્ય પાકોનું વાવેતર કરાયું છે. આ તમામ પાકો હાલમાં ખૂબ જ સારા છે, પરંતુ ખેડૂતોને હવે વરસાદની જરૂર નથી, વરાપની જરૂર છે. પ્રમાણ બહુ સારું છે, પણ હવે એના પ્રમાણે કપડે કરવું હોય આમાં ખડ બહુ થઈ ગયું છે. જો દવાનો છંટકાવ કરવો કે હાથી આંકવું, તો દવા છાંટવાથી કાંઈ નુકસાન થતું હોય તો હાથી આંકવું શું કરવું? હવે દવા લાગી તો વિચાર કરીએ દવા મારી, તો દવા નુકસાન કરે તો શું કામનું? ભલે મોડે મોડે પણ મેઘરાજા રીઝા છે, ખેડૂતોની ચિંતા આખરે દૂર થઈ છે અને પાક ખેતરોમાં લહેરાઈ રહ્યો છે. આશા છે કે આ વર્ષે સારું વાવેતર થતાં તેમને ફાયદો પણ ઘણો થશે અને ગત વર્ષે નુકસાનની ભરપાઈ થશે. આવા સમયે નિંદામણ, જીવાત, રોગ આ સામાન્ય બાબતો છે, જેનાથી જલ્દી છુટકારો મેળવે તે જરૂરી છે. કેતન બગડા, ઝી મીડિયા, અમરેલી.